નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત યુટ્યુબ ઇગ્નો ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીના ઇકોનોમિક્સ BECC 131 ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. માઇક્રો ઇકોનોમિક્સ 1 એકમલક્ષી અર્થશાસ્ત્ર આ પેપરનું નામ છે. એની અંદર ટોટલ 3 બ્લોક છે. બ્લોક 1 ઇન્ટ્રોડક્શનનું છે, જેમાં 4 યુનિટો છે. બ્લોક 2 થિયરી ઓફ કન્ઝ્યુમર બિહેવિયર, ગ્રાહકના વર્તણૂકનો સિદ્ધાંત છે, એમાં 2 બ્લોક છે અને બ્લોક 2 યુનિટ છે. બ્લોક 3 પ્રોડક્શન એન્ડ કોસ્ટ, એમાં 4 યુનિટ છે. બ્લોક 1 માં ઇન્ટ્રોડક્શન ટુ ઇકોનોમિક્સ એન્ડ ઇકોનોમી, અર્થતંત્ર અને અર્થશાસ્ત્ર નો પરિચય. પછી યુનિટ 2 માંગની મૂલ્ય સાપેક્ષતા, ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. પછી ઇલાસ્ટિસિટી ઓફ સપ્લાય, યુનિટ 3 પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા. અને ડિમાન્ડ એન્ડ સપ્લાય ઇન પ્રેક્ટિસ, એ ચોથું યુનિટ છે. પછી કન્ઝ્યુમર બિહેવિયર કાર્ડિનલ એપ્રોચ યુનિટ 5 અને ઓર્ડિનલ એપ્રોચ યુનિટ 6. અને બ્લોક 3 માં પ્રોડક્શન એન્ડ કોસ્ટ, ઉત્પાદન અને ખર્ચ, તો એમાં યુનિટ 7, 8, 9, 10 પ્રોડક્શન વિથ 1 વેરિયેબલ ઇનપુટ, એક ઉત્પાદનના સાધનની ચલરાશિ સાથેનું ઉત્પાદન, 2 વેરિયેબલ ઇનપુટ, 2 સાધન ચલરાશિ સાથેનું નિક્ષેપ ના ઉત્પાદનનો વિચાર આપણે યુનિટ 8 માં કરીએ છીએ. રિટર્ન ટુ સ્કેલ, કદ મળતરના નિયમો, વધતું ઘટતું સ્થિર. અને કોસ્ટ ઓફ પ્રોડક્શન, ઉત્પાદનના ખર્ચની વાત યુનિટ 10 માં કરીએ છીએ. આ પેપરની શરૂઆત આપણે બ્લોક 1 થી કરીએ તો ઇકોનોમિક્સ એન્ડ ઇકોનોમી, એટલે ઇકોનોમિક્સ સબ્જેક્ટ જે છે એ આપણને ઇકોનોમિક એજન્ટ જે છે એને સમજવામાં મદદ કરે છે. એટલે કે કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેવી રીતે ઉત્પાદન કરવું, એને માટે કઈ ટેકનિકનો ઉપયોગ કરવો, એના માટેના જે ઉત્પાદનના સાધનો છે રિસોર્સિસના, એનું અને કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, આ બધું માર્ગદર્શન અર્થશાસ્ત્રના અભ્યાસ દ્વારા આપણે મળે છે. હાઉ કન્ઝ્યુમર મેક પર્ચેસિંગ ડિસિઝન, હાઉ ધેર ચોઇસીસ આર અફેક્ટેડ બાય ધ ચેન્જિંગ પ્રાઇસીસ એન્ડ ઇન્કમ. કિંમત અને આવકના બદલાવ સાથે ગ્રાહકના ખરીદીના નિર્ણયનો બદલાવ કેવી રીતે અસર કરે છે, એટલે ખરીદીના નિર્ણયના બદલાવમાં કેવી રીતે અસર થાય છે. તો આ બધી વસ્તુઓ આપણે આમાં જોવાના છીએ. એટલે બ્લોક 1 જે છે એ બેઝિક પાયાનું જે માંગ અને પુરવઠાના પરિબળોને લઈ અને અર્થતંત્ર અને અર્થશાસ્ત્રના પરિચયમાં આપણે એનો અભ્યાસ કરીશું. કારણ કે આપણે જાણીએ છીએ કે જ્હોન રોબિન્સને જે રીતે વાત કરી એ રીતે કે આપણી જરૂરિયાતો અમર્યાદિત છે અને એને સંતોષવાના સાધનો મર્યાદિત છે. આ મર્યાદિત સાધનો વડે અમર્યાદિત જરૂરિયાતો ને પૂરી કરવા માટે શેનું ઉત્પાદન કરવું, કેટલું ઉત્પાદન કરવું, કેવી રીતે ઉત્પાદન કરવું, કેવી રીતે વહેંચણી કરવી, ઇટ ઇઝ પ્રોબ્લેમ ઓફ ચોઇસ, એટલે કે પસંદગીના પ્રશ્નોને લગતું આપણું આ અર્થશાસ્ત્ર છે. ખાસ કરીને આ બ્લોકથી આપણે આ બ્લોક ભણ્યા પછી જે સ્કેર્સિટી પ્રોબ્લેમ છે એનો રિસોર્સ, એટલે કેવી રીતે સમાજની જે છે એ જરૂરિયાતો સંતોષાય છે. સ્ટેટ ધ મિનિંગ એન્ડ નેચર ઓફ ઇકોનોમી, અર્થતંત્રનો અર્થ અને એનું સ્વરૂપ. ડિસ્ક્રાઇબ ધ કન્સેપ્ટ ઓફ ઇકોનોમિક એન્ટિટીઝ, ડિસ્કસ ધ કન્સેપ્ટ ઓફ પ્રોડક્શન પોસિબિલિટી કર્વ, એટલે કે ઉત્પાદન શક્યતા રેખા. આ બધી જ વસ્તુઓ ભેગી થઈ અને એના પ્રોપર કોમ્બિનેશનથી, સાધનોના પ્રોપર કોમ્બિનેશનથી આપણને
ઉત્પાદન શક્યતા રેખા પ્રાપ્ત થાય છે, પ્રોડક્શન પોસિબિલિટી ફ્રન્ટિયર અથવા પ્રોડક્શન પોસિબિલિટી કર્વ. તો આ જે સંયોજનના બદલાવ સાથે ઉત્પાદન શક્યતા રેખા ઉપર કે નીચે ખસે એ દિશામાં પણ આપણે આ યુનિટની અંદર અભ્યાસ કરશું. Explain the methods of resource allocation in the market economy in a socialist economy and a mixed economy. મિશ્ર અર્થતંત્ર અને સમાજવાદી અર્થતંત્રમાં અને બજાર માર્કેટ ઇકોનોમીમાં, બજારના અર્થતંત્રમાં એટલે રિસોર્સિસ કેવી રીતે એનું કોમ્બિનેશન થાય છે એની સમજૂતી. પછી ક્લિયરલી ડિસ્ક્રાઇબ ધ બેઝિક કન્સેપ્ટ એન્ડ મેથોડોલોજી ઓફ ઇકોનોમિક્સ, એટલે અર્થશાસ્ત્રની અભ્યાસની પદ્ધતિ અને એના ખ્યાલો એની પણ આપણે સમજૂતી લઈશું. અને સ્ટેટ ધ નેચર ઓફ ઇકોનોમિક લોઝ, એટલે અર્થશાસ્ત્રના નિયમો. એક્સપ્લેન સમ ઓફ ધ એનાલિટિકલ કન્સેપ્ટ એસોસિએટ વિથ ધ ઇકોનોમિક રીઝનિંગ, આર્થિક તર્કબદ્ધતાની સાથે કેટલાક જે ખ્યાલો જોડાયેલા છે, વિશ્લેષણો, એનો પણ આપણે આમાં પરિચય મેળવીશું. સો આઈ થિંક ધીસ યુનિટ ઇઝ વેરી બેઝિક ફોર માઇક્રો ઇકોનોમિક્સ. તમે આ લેક્ચરને એકદમ ધ્યાનથી સાંભળશો અને ખૂબ જ વિશ્લેષણાત્મક રીતે તમે એમાં, કદાચ તમારા મોબાઈલમાં યુટ્યુબમાં તમે સાંભળતા હો તો પણ ઇયરફોનથી તમે કોન્સન્ટ્રેશનથી જો સાંભળશો તો આ યુનિટ તમને અર્થશાસ્ત્રના અને ખાસ કરીને એકમલક્ષી અર્થશાસ્ત્રના સમગ્રતયા વિશ્લેષણમાં, એની પદ્ધતિમાં તમારા કન્સેપ્ટ બહુ ક્લિયર કરશે એવું હું માનું છું. એટલે નાઉ ડેફિનેશન ઓફ ઇકોનોમિક્સ બાય સેમ્યુલ્સન. સેમ્યુલ્સને જે અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપી છે એમાં એને 5-6 પાસા લીધા છે. ધ એનાલિસિસ analyzes how society's institutional and technology affect prices and allocation of resources among different uses. વિવિધ પ્રકારના ઉપયોગોમાં સમાજની વિવિધ સંસ્થાઓ એમાં ટેકનોલોજી એ ભાવોને અને ઉત્પાદનના સાધનોના સ્થળાંતરને કેવી રીતે અસર કરે છે તેનું વિશ્લેષણ કરે છે અર્થશાસ્ત્ર. પછી એક્સપ્લોર ધ બિહેવિયર ઓફ ધ ફાઇનાન્શિયલ માર્કેટ ઇન્ક્લુડિંગ ઇન્ટરેસ્ટ રેટ એન્ડ સ્ટોક પ્રાઇસીસ, એટલે કે સ્ટોક પ્રાઇસીસ, શેર બજારના ભાવો અને વ્યાજના દરો સમેત નાણાં બજાર, ફાઇનાન્શિયલ માર્કેટ જે છે એનું વર્તન, એટલે કે ચીજ વિનિમય ચીજ, એટલે કે પેલા ઉત્પાદકીય ચીજ એનો વિનિમય નાણાં વડે થાય અને જે યુટિલિટી જેને એનો સંતોષ છે, ગ્રાહકના પક્ષે ચીજની માંગ કરે છે, આ બાજુ ચીજનું ઉત્પાદન પુરવઠો કરે છે, વચ્ચે મધ્યસ્થી તરીકે નાણું રહે છે. તો ફાઇનાન્શિયલ માર્કેટ શેના દ્વારા અસર કરે છે? વ્યાજના દર અને સ્ટોક પ્રાઇસીસ દ્વારા. તો એનો પણ અભ્યાસ કરે છે. એક્ઝામિન ધ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ એન્ડ સજેસ્ટ ways that poor can be helped without harming the performance of the economy. અર્થતંત્રના જે દેખાવ છે એમાં ગરીબ માણસને કોઈ પણ પ્રકારનું ઇન્જર નથી થતું, એટલે કે સર્વાઈવ થઈ શકે છે, એ પ્રકારે અર્થતંત્ર સાધનોનું, એટલે આવકની પુનઃ વહેંચણી, એટલે કે આવકની વહેંચણીમાં એનો રોલ છે, એ કેવી રીતે કાર્ય કરે છે. એટલે વેલફેર ઇકોનોમિક્સ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. માર્કેટ ઇકોનોમીની સાથે વેલફેર ઇકોનોમિક્સ. નાઉ સ્ટડી ધ બિઝનેસ સાયકલ, એટલે કે વ્યાપાર ચક્રો તેજી મંદીના આવે છે એનો અભ્યાસ કરીએ છીએ. એક્ઝામિન હાઉ મોનેટરી પોલિસી કેન યુઝ મોડરેટ ધ સ્વિંગ્સ ઇન અનએમ્પ્લોયમેન્ટ એન્ડ ઇન્ફ્લેશન, એટલે કે બેરોજગારી અને ફુગાવાની પરિસ્થિતિમાં નાણાકીય નીતિ કેવી રીતે અસર કરે છે અને વ્યાપાર ચક્રો કેવી રીતે ઉદ્ભવે છે એની પણ ચર્ચા અર્થતંત્ર કરે છે. સ્ટડીડ ધ પેટર્ન ઓફ ટ્રેડ among nations and analysis the impact of trade barriers, એટલે કે વ્યાપારીઓ, વેપારકર્તાઓ ને વેપારની તરહ પેટર્ન ઓફ ટ્રેડ કેવી રીતે અસર કરે છે એની પણ વાત કરવાની. લુક, એટલે અર્થશાસ્ત્ર આટલા પાસામાં આનો સ્ટડી કરે છે એવી વાત કહેવા માંગે છે. કોણ? સેમ્યુલ્સન. શેમાં? વ્યાખ્યામાં. કયા આ વિવિધ પાસાઓ છે શેના? અર્થતંત્રના. એ રીતે અર્થશાસ્ત્ર અભ્યાસ કરે છે, એ વાત હું કરી રહ્યો છું.
Now looks at the growth in developing countries and proposes ways to encourage efficient use of resources. જે આપણી પાસે સંસાધનો છે એનો સંપૂર્ણતયા કાર્યક્ષમ રીતે ઉપયોગ કેવી રીતે થઈ શકે અને એની સાથે દેશનો વિકાસ કેવી રીતે થાય છે, એટલે કે દેશના વિકાસનો હેતુ સિદ્ધ કરવા માટે સાધનોનો કાર્યક્ષમ ઉપયોગ કેવી રીતે કરી શકાય એ અભ્યાસ તમે અર્થશાસ્ત્ર દ્વારા કરો છો. Asks how government policies can be used to pursue important goals such as rapid economic growth. જો આપણે બે વાત એક સાથે લેવી છે, એક તો ગરીબોને સહન ન કરવું પડે, ગરીબો પોતે સર્વાઈવ થઈ શકે, બીજી તરફ દેશનો આર્થિક વિકાસ કરવો છે. વિકાસની સાથે આપણે ભાવ સ્થિરતાની પણ પવિત્ર ધારણાને સાચવવી છે. સાચવી શકીશું નહીં, પણ ઇન્ફ્લેશન ધુમાડો કાઢી ના જાય કે જેથી કરીને ગરીબ માણસો લંગડાવા છતાં પણ પોતે સર્વાઈવ ના થઈ શકે, એવું પણ ના થવું જોઈએ. એટલે આ પ્રમાણેની પોલિસી મેકરોએ ધ્યાન રાખવાની વાત છે. અને એના માટે હજી પણ આપણે ફૂલ એમ્પ્લોયમેન્ટ, એની સાથે પૂર્ણ રોજગારી, પ્રાઇસ સ્ટેબિલિટી એન્ડ અ ફેર ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ, એટલે આવકની પુનઃ વહેંચણી. હવે આવકની પુનઃ વહેંચણીમાં આપણે ફિસ્કલ પોલિસીના આધારે જાણીએ છીએ સરકાર એક મધ્યસ્થી છે, અમીરો પાસેથી કરવેરા કલેક્ટ કરે છે અને ગરીબોના કલ્યાણ માટે, એને સર્વાઈવ થવા માટે એને હોસ્પિટલ, સ્કૂલિંગ, એમાં રિસોર્સિસનો ઉપયોગ કરે છે. એટલે અને આવકનું રીડિસ્ટ્રીબ્યુશન એટલે આવકની પુનઃ વહેંચણી કરે છે અને સમાજનું કલ્યાણ જળવાય છે. A common theme running through all this definition is the scarcity is fact of life and efficient use of these scarce resources is to be found. કાર્યક્ષમ સાધનોનો કાર્યક્ષમ વપરાશ અને એની સાથે અછતો તો છે જ, તો પણ અછતોની વચ્ચે રહીને સાધનોનો કાર્યક્ષમ ઉપયોગ કરી અને અર્થતંત્ર, અર્થશાસ્ત્રનું વિજ્ઞાન એ અછતની સાથે ડીલ કરે છે, વ્યવહાર કરે છે. નાઉ કોન્સેપ્ટ ઓફ સ્કેરસિટી, અછતનો અર્થ શું છે? તો અનલિમિટેડ વોન્ટ્સ ઓર એન્ડ્સ. તો આપણી ઈચ્છાઓ ઘણી બધી છે કે જેને આપણે કંટ્રોલ કરતા નથી. હવે તમે જુઓ કે પેઢી દર પેઢી લાઈફસ્ટાઈલ ઊંચી થતી જાય છે અને એક્સપેક્ટેશન પણ ઊંચી થતી જાય છે. પેલા સાયકલ હોવી એક લક્ઝરી ગુડ કહેવાતી હતી, હવે સાયકલ તો ક્યાંય રોડ પર દેખાતી જ નથી. તમારે સાયકલ હવે રોડ ઉપર લગભગ તમે બહુ ઓછી જુઓ. મોટરસાયકલો પણ હવે ધીમે ધીમે બહુ ઓછી થતી જાય છે, 4-વ્હીલર વધતી જાય છે. એટલે અનલિમિટેડ વોન્ટ્સ ઓર એન્ડ્સ. Every person has some wants. Different person have generally different wants, and wants of even the same person keep changing with the passage of time, change of the place and status. જગ્યા, પોતાનું સ્ટેટસ એટલે કે પોતાનો જે માન, મોભો, મર્તબો અને સમય પ્રમાણે પોતાની જરૂરિયાતો વધારતા જાય છે. Human wants unlimited and keep on increasing. Different wants differ in their intensity subject to the availability of resources. જે કંઈ પણ રિસોર્સિસ પ્રાપ્ય હોય એમાં જે પ્રચુરતાના પ્રમાણમાં હોય એ પ્રકારની એની માંગ વધતી જાય છે. હાયર ઓર્ડર વોન્ટ્સ needs be satisfied first, and if the resources are still available, these may be used to satisfy lower order wants. Now scarce resources or means એટલે કે સાધનો જે છે અછતવાળા છે, એટલે એની અવેલેબિલિટી બહુ લિમિટેડ છે રિક્વાયરમેન્ટના પ્રમાણમાં. એટલે however scarce means even alternative use, એટલે કોઈ પણ વસ્તુ અછતનો અર્થ એમ છે કે એ વસ્તુનો વૈકલ્પિક ઉપયોગ છે. બહુ સામાન્ય વાત કરીએ તો ઇલેક્ટ્રિસિટી તમે
ઘણી બધી, દાખલા તરીકે ટ્યુબલાઇટ ચાલુ કરીએ તો પ્રકાશ શક્તિનું રૂપાંતરણ થાય, વિદ્યુત શક્તિનું પ્રકાશ શક્તિમાં રૂપાંતર. જો તો હીટર ચાલુ કરીએ તો ગરમી, એર કન્ડિશન ચાલુ કરીએ ઠંડો પવન આવે, બરાબર. પછી એ રીતે અલગ અલગ યુઝ, તમે ઇસ્ત્રી દ્વારા પેલા કપડાને પ્રેસ કરો તો ઉષ્મા શક્તિમાં રૂપાંતર, નાવાનું પાણી ગરમ કરો હીટર. પછી ઇલેક્ટ્રિસિટી દ્વારા તમે કોઈ મોટર ચાલુ કરો, પાણીની મોટર, યંત્ર શક્તિ. એટલે કોઈ પણ વસ્તુ છે, લાકડું છે તો એ કાં તો ટેબલ બને કાં ખુરશી બને, અને એક વખત યુઝમાં આવે પછી એને બીજી વખત તમે યુઝમાં ના લઈ શકો. દાખલા કે જે લાકડાનું ટેબલ બની ગયું એ લાકડાની હવે એ જ લાકડાની ખુરશી ના બને. એટલે વૈકલ્પિક ઉપયોગમાંથી તમે એક બેસ્ટ યુઝ એનો ચૂઝ કરો છો, પસંદ કરો છો. એટલે રિસોર્સિસનો પસંદગીનો પ્રશ્ન જે છે એ અર્થતંત્રનો પાયાનો પ્રશ્ન છે. સ્કેર્સ મીન્સ એવું ઓલ્ટરનેટ યુઝિસ. નાઉ ઇકોનોમીની અંદર એટલે એનું ગાઈડલાઈન કોણ કરે તો કે ભાવ. પ્રાઇસ જે છે એ અછત પ્રમાણે વધતી ઓછી હોય. દાખલા તરીકે તમે વિદ્યુત છે તો વીજળીના પણ પ્રાઇસ ડિસ્ક્રિમિનેશન હોય. તમે ડોમેસ્ટિક યુઝ માટે વાપરતા હો, ઘરગથ્થુ વપરાશ માટે જો વીજળી વાપરતા હોય તો એના પર યુનિટ ભાવ ઓછા હોય. ઇન્ડસ્ટ્રી માટે વાપરતા હોય તેના પર યુનિટ વધારે હોય, એ જ વીજળી. તો આ રીતે વૈકલ્પિક ઉપયોગમાંથી પછી હીટર હોય તો હીટરમાં ઇલેક્ટ્રિસિટીનો વધારે યુઝ થાય તો બિલ પણ વધારે આવે. એસીમાં પંખા કરતાં વધારે બિલ આવે. એટલે આ પ્રમાણે એક જ જે છે એ મીન્સ સાધન છે એના પણ વૈકલ્પિક ઉપયોગો છે. તો એ ઇકોનોમિક સિસ્ટમ જે છે એ આમાં બહુ અગત્યનો ભાગ ભજવે છે. આ પ્રમાણે આપણે અર્થશાસ્ત્ર, અર્થતંત્રની પ્રાથમિક બાબત વિશે વાત કરી. હવે વાત મિનિંગ ઓફ પ્રોડક્શન પર આપણે જઈએ છીએ. ઉત્પાદન. વિદ્યાર્થી મિત્રો, બ્લોક 1 BECC 131 માઇક્રો ઇકોનોમિક્સની PDF તમે એ બુકને ડાઉનલોડ કરી શકશો. હું અત્યારે પાના નંબર 8 પરની ચર્ચા કરું છું. ફરીવાર હું બોલું છું, BECC 131 માઇક્રો ઇકોનોમિક્સ PDF તમે ડાઉનલોડ કરી મારું લેક્ચર સાંભળીને પહેલેથી તમે ઇન્ટ્રોડક્શન, મિનિંગ ઓફ પ્રોડક્શન, અત્યારે હું પેજ નંબર 8 પરની ચર્ચા કરું છું. તો ઉત્પાદનનો અર્થ, ઉત્પાદન એટલે ખાસ કરીને implies the transformation of various input into output, thereby increasing in want satisfied capacity of the input. કોઈ પણ ઉત્પાદનના સાધનને તમે એની જરૂરિયાત સંતોષવાના ગુણમાં વધારો કરો, એના તુષ્ટિ ગુણમાં ઉમેરો કરો, એટલે એ ઉત્પાદન પ્રક્રિયા થઈ એમ કહેવાય. હવે એ ઘણી બધી રીતે થઈ શકે. સ્થળાંતર દ્વારા પણ થઈ શકે, પછી તમે એનું સ્વરૂપાંતર દ્વારા પણ થઈ શકે. દાખલા કે લીમડાનું કે થડ છે કે લાકડું છે તો એને પાટિયા પાડીને તમે ટેબલ બનાવો તો ટેબલનું સરસ લીસી સપાટી હોય, ખુરશી બનાવો તો એ પેલા લીમડાના થળિયા પર બેસી ના શકાય. તમે ખુરશી બનાવો તો બેસી શકાય. એટલે એના તુષ્ટિ ગુણમાં વધારો થયો. તો લીમડાના પાટિયા, લાકડામાંથી તમે ખુરશી બનાવો તો એ ઉત્પાદન પ્રક્રિયા થઈ કહેવાય. દૂધની દુકાનેથી, એટલે કે અતુષ્ટિગુણવાળી જગ્યાએથી તમે ₹1 સર્વિસ ચાર્જ આપી અને દૂધની થેલી તમારા ઘરના દરવાજા સુધી આવે તો ₹1 છે ને એ ઉત્પાદન પ્રક્રિયા થઈ ₹1ની. તો આ સ્થળાંતર નિરુપયોગી જગ્યાએથી, નિરુપયોગી એટલે ત્યાં એનું ઉત્પાદન છે માટે એ સેલ કરે છે, નિરુપયોગી જગ્યાએથી ઉપયોગી જગ્યા સુધી સંસાધનોનું સ્થળાંતર, એ પણ ઉત્પાદન પ્રક્રિયા છે. બિયારણનું ખેતરમાં વાવવું, 1 દાણામાંથી 25 દાણા ઉગવા, એ પણ ઉત્પાદન પ્રક્રિયા છે. તો આ the process of production transforms things occurring in the nature into goods and services which are capable of satisfying human wants. એટલે માનવની ઈચ્છા. દાખલા તરીકે તમારી પેલામાં પીડીએફમાં આપેલું છે પણ એને જે હું સમજાવી રહ્યો છું આ યુટ્યુબના માધ્યમથી, તો ધીસ ઇઝ ઓલ્સો પ્રોડક્શન વર્ક. શિક્ષક વ્યાખ્યાન લે છે, ડોક્ટર દર્દીને સેવા આપે છે. આ સેવા જે છે એના દ્વારા જે એને કમાણી થાય છે એ શેનું છે તો કે એ પણ પ્રોડક્શન વર્ક છે. પ્રોડક્શન વર્ક એટલે અતુષ્ટિગુણવાળી
માંથી તુષ્ટિગુણવાળી ઇનપુટ ને તમે પ્રોડક્ટ ટ્રાન્સફર કરો છો. તો આ વસ્તુને આપણે ઉત્પાદન પ્રક્રિયા કહીએ છીએ. ધ ટ્રાન્સફોર્મેશન મે બી ફિઝિકલ, એટલે કે ભૌતિક પણ હોઈ શકે, અથવા સર્વિસ. બરાબર? એટલે કે રીએલોકેટ ટ્રાન્સફર થિંગ્સ. તો આ રીતે તમે એને જોઈ શકો. નાઉ સેન્ટ્રલ પ્રોબ્લેમ ઓફ એન ઇકોનોમી, અર્થતંત્રની પાયાના પ્રશ્નો કયા છે? તો પહેલો તમારે બુકમાં પેજ નંબર 9 પર આપેલો છે, વોટ ટુ પ્રોડ્યુસ. શેનું ઉત્પાદન કરવું? એક્સ વાય બધા માટે રો મટીરિયલ હોય. દાખલા કે આપણી પાસે કાચું લાકડું પડ્યું છે. હવે ખુરશીનો ભાવ વધારે મળે છે કે ટેબલનો, કે બેન્ચીસનો ભાવ વધારે મળે છે, કે બારી દરવાજાનો ભાવ વધારે મળે છે? તો પોતાની આવડત અને બજારમાં મળતા ભાવો, એના આધારે પેલું જે લાટીવાળો કાચા લાકડાવાળો ડિમાન્ડ કરશે અને એ વસ્તુનું ઉત્પાદન કરશે. તો ભાવો જે છે એમાં મહત્વનું માર્ગદર્શન આપે છે. તો એટલે બહુ સરસ ઉદાહરણ દ્વારા તમારી બુકમાં પણ સરસ વાત કરી છે. એલોકેશન ઓફ પ્રોડક્શન, productive resources. If some factors of production are employed in production of product X, to that extent that these will no longer be available for production of product Y. The problems can be illustrated by production possibility curve, which we will ઇન્ટ્રોડ્યુસ શોર્ટલી. એટલે હવે આગળના પેજ પર તમને પ્રોડક્શન પોસિબિલિટી કર્વ દ્વારા પસંદગીના પ્રશ્નનું સોલ્યુશન બતાવશે કે વોટ ટુ પ્રોડ્યુસ. એટલે એક્સના ઉત્પાદનમાં તમે જાઓ એટલે હવે વાયનું ઉત્પાદન ઘટે છે. એક્સમાં તમે રિસોર્સિસ નાખો છો એવી વાત કરે છે. એટલે હાઉ ટુ પ્રોડ્યુસ, અને કેવી રીતે ઉત્પાદન કરવું. તો when an economy decide to produce X, એક્સ વસ્તુનું ઉત્પાદનનો નિર્ણય જો અર્થતંત્ર લે છે, તો ઇટ હેઝ ઓલ્સો ટુ વર્ક આઉટ એક્ઝેક્ટલી હાઉ મચ ઓફ લેબર, કેપિટલ, લેન્ડ એટસેટ્રા વુડ ગો into its production. The exact proportion of factor input used in production of good needs to be decided irrespective of size and nature of an economy. અર્થતંત્રના સ્વરૂપ ઉપર આનો આધાર છે કે તમે જો એક્સ વસ્તુનું ઉત્પાદન પસંદ કરો છો એટલે વાય વસ્તુમાંથી રિસોર્સિસ તમે ખેંચી લો છો વધારે. ફોર એક્ઝામ્પલ, વી મે થિંક ઓફ ગુડ્સ which are produced by using more of labor. એટલે કે જો જેમાં શ્રમનો વધારે ઉપયોગ થતો હોય એવા પ્રકારની પ્રોડક્ટ આપણે પસંદ કરીએ, તો જો દેશમાં શ્રમ વધારે હોય તો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ આપણે અપનાવીએ. શ્રમ જેમાં વધારે ખર્ચાતો હોય એ વસ્તુનું ઉત્પાદન કરી અને નિકાસ કરી. ઇન્ટરનેશનલ ટ્રેડમાં પણ આપણે આ જોઈએ છીએ. ઇન સચ કેસીસ લેબર ઇન્ટેન્સિવ ટેકનિક ઓફ પ્રોડક્શન આર સેડ ટુ બી યુઝડ. જો દેશમાં વસ્તી વધારે હોય તો શ્રમ પ્રધાન ચીજોનું ઉત્પાદન કરીને આપણે ઉત્પાદન કરીશું, અને જો મૂડી વધારે હોય, શ્રમ ઓછો હોય, બરાબર, તો આપણે મૂડી પ્રધાન ચીજનું ઉત્પાદન કરીશું. When an individual producer is to decide about the technique of production any particular product, કોઈ પણ એક ઉત્પાદનની વસ્તુમાં, he considered the prices and productivity of alternative inputs. વૈકલ્પિક જે ઉત્પાદનના સાધનો છે એનો ભાવ કેટલો છે, એટલે કે શ્રમનો ભાવ વેતન અને મૂડીનો ભાવ વ્યાજ એ કેટલું છે, બેમાંથી શું સસ્તું પડે એમ છે. મૂડી વધારે લેવી સસ્તી પડે કે શ્રમ વધારે લેવું સસ્તો પડે, એટલે એના આધારે એનો નિર્ણય કરે છે. અને એ બંનેના ફેક્ટર પ્રોડક્શનના પ્રાઇસીસ, સે લેબર એન્ડ કેપિટલ, સિન્સ ફ્રીક્વન્ટલી their relative usage can be varied. He tries to use those input in such a combination which cost him the least. એટલે કે એ બંનેનું ક્યારેક સંયોજન કરવું પડે પણ એને ઓછામાં ઓછા ખર્ચે ઉત્પાદન કરવું પડે. એટલે ગ્રાહકનું તર્કબદ્ધ વર્તન કયું હોઈ શકે? મેક્સિમમ સેટિસ્ફેક્શન, મહત્તમ તુષ્ટિગુણ. હવે તમારી પાસે 50,000 રૂપિયાનો પગાર આવે છે તો 50,000 રૂપિયાની કોલગેટ નથી લઈ લેતા, 50,000 રૂપિયાના ઘઉં નથી લઈ લેતા, 50,000 રૂપિયાના રીંગણા નથી લઈ લેતા.
બધી જ વસ્તુઓમાં અલગ અલગ રીતે તમારી ઇન્કમનું ડિસ્ટ્રીબ્યુશન કરો છો. એ ઇક્વી માર્જિનલ યુટિલિટી થિયરી, સમસીમાંત તુષ્ટિગુણના નિયમ પ્રમાણે, દાખલા તરીકે મહિનામાં તમારે એક પેસ્ટ, પેલું દાંતે ઘસવાની ટ્યુબની જરૂર પડે તો એક પેસ્ટ ટ્યુબ તમે લો છો. પછી તમારે ધારો કે એક મણ જુવારની જરૂર પડે અથવા એક મણ ઘઉંની જરૂર પડે તો મણ એટલે 20 કિલો લો છો. પછી શાકભાજીની જેમ જરૂરિયાત હોય, દૂધની જેમ જરૂરિયાત પ્રમાણે તમે પૈસા નાખો છો. એટલે એ ગ્રાહકની સમતુલા છે. એટલે એક સાથે ઘણી બધી વસ્તુઓમાં ગ્રાહક સમતુલા હાંસલ કરતો હોય છે. આપણે એક જ વસ્તુની ગ્રાહકની સમતુલાની વાત નથી આમાં. સચ વિચ કોસ્ટ હિમ, એટલે એ જ રીતે ઉત્પાદક જે છે એ ઉત્પાદક પણ એને શ્રમ અને મૂડીનું એવું કોમ્બિનેશન કરશે કે જેથી કરીને એને એ જે તે વસ્તુનું ઉત્પાદન કરવામાં ઓછામાં ઓછો ખર્ચ થાય અને વધારેમાં વધારે આવક થાય. એટલે અર્થશાસ્ત્રના દરેક વિશ્લેષણો ઉત્પાદકનું તર્કબદ્ધ વર્તન અને ગ્રાહકનું તર્કબદ્ધ વર્તન એ દ્વારા આપણે બધા વિશ્લેષણો આપીએ છીએ. જો બંનેમાંથી એક પણ અતાર્કિક થાય તો તમારા વિશ્લેષણો ખોટા પડે. સીમાંત તુષ્ટિગુણ બરાબર સીમાંત અતુષ્ટિગુણ. નાણાંનો ખર્ચ કરવાથી, ખીચામાંથી નાણું ખર્ચવાથી તુષ્ટિગુણ જાય છે, અસંતોષ થાય છે. એની વસ્તુ આવવાથી ગ્રાહકને સંતોષ થાય છે. જ્યાં સીમાંત અસંતોષ બરાબર સીમાંત સંતોષ થાય સોરી, ત્યાં ગ્રાહક સમતુલામાં આવે છે. 4, તો his decision is based on consideration of the following 2 factor. નીચેના બે પરિબળોના આધારે નિર્ણય લે છે. કયો? The relative price of labor and capital and the relative efficiency of 2 input. બંનેના સાપેક્ષ ભાવો અને સાપેક્ષ કાર્યક્ષમતા, એ બંનેના આધારે એ ગ્રાહક શ્રમ વાપરવો, શ્રમ વાપરતી ટેકનોલોજી વાપરવી કે મૂડી વાપરતી ટેકનોલોજી વાપરવી એનો નિર્ણય કરે છે. ફોર હુમ ટુ પ્રોડ્યુસ, કોના માટે ઉત્પાદન કરવું. ધ સોસાયટી કમ્પ્રાઇઝ લાર્જ નંબર ઓફ ઇન્ડિવિડ્યુઅલ એન્ડ હાઉસહોલ્ડ. ઘણા બધા હાઉસહોલ્ડ એટલે ઘરગથ્થુ લોકો, ગ્રાહકો માટે ઉત્પાદન કરે છે. And all the output of consumption, goods and services is ultimately meant for their use. Therefore, all goods and services produced are to be distributed among the individual and household. એટલે વ્યક્તિગત અને ઘર, દરેક ગ્રાહક દીઠ આનો ઉપયોગ કરવાનો હોય છે. The share of each individual and household is to be determined, and also the quantities of specific goods and services which comprise the share. એટલે in a market economy, productive resources are privately owned. They are sold, bought and hired like any other goods or services. The price of productive resources is determined by market forces of demand and supply. એની માંગ કેટલી છે ને પુરવઠો કેટલો છે. માંગ અને પુરવઠો, માંગના આધારે. એટલે જો આના ઉપરથી મેક્રો ઇકોનોમિક્સમાં સેનો નિયમ જ્યારે આવ્યો ત્યારે પુરવઠો એની મેળે એની માંગ સર્જે છે. કેવી રીતે? તો કે પણ માંગ જે છે, કોઈ પણ વસ્તુનું તમે એક વખત પ્રોડક્શન કરીને મૂકી દો પણ એની ડિમાન્ડ જ ના થાય પછી બીજી વખત એનો સપ્લાય માર્કેટમાં આવવાનો જ નથી. એટલે ગ્રાહકની પસંદગી એની માંગ દ્વારા થાય છે. તમે શોરૂમમાં બંને વસ્તુ મૂકો, સાદા લેંઘા જભાઈ મૂકો, ધોતી પણ મૂકો, જીન્સના પેન્ટ પણ મૂકો અને બીજા આધુનિક બીજા કપડા પણ મૂકો. હવે કન્ઝ્યુમર સીધો આવીને ત્યાં હાથ અડાડશે, મને આ આપો. હવે ધોતીની ડિમાન્ડ કેટલી થાય છે, લેંઘા જભાની ડિમાન્ડ કેટલી થાય છે, જીન્સની ડિમાન્ડ કેટલી થાય છે, એના આધારે. એટલે માંગ જે છે એ મિલ માલિકને કઈ વસ્તુ પ્રોવાઈડ કરવી એનું માર્ગદર્શન આપે છે. એટલે whenever it is to be employed by the producer, he has to pay its market price to its owner. It is for the owner to supply it to the market or withhold it. The income of each individual under this condition is determined by the amount of different productive resources on the supply by him.
ટુ ધ માર્કેટ એન્ડ ધેર રિસ્પેક્ટિવ પ્રાઇસીસ. ગ્રાહકની પાસે પણ અનલિમિટેડ તો પૈસા નથી, એની પાસે લિમિટેડ રિસોર્સિસ ઓફ મની છે. એટલે એને એમાંથી કપડા પાછળ કેટલા ખર્ચવા, કપડામાં પણ જીન્સ પાછળ કેટલા ખર્ચવા, કેટલા લેંગા જભા પાછળ ખર્ચવા, કેટલા બીજી પ્રકારના કાપડ પાછળ ખર્ચવા, એનો પણ એની પાસે બજેટ છે. એટલે આ પક્ષે, ગ્રાહકના પક્ષે આવક મર્યાદિત છે અને ઉત્પાદકના પક્ષે ગ્રાહકનું મગજ વાંચવાનું છે અને એ રીતે ઉત્પાદન આપવાનું છે. નાવ આ વસ્તુની સાથે ધ પ્રોબ્લેમ ઓફ ગ્રોથ તો ખરો જ, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન પણ છે. પેજ નંબર 10 પર હું ચર્ચા કરું છું. તમારા પેજ નંબર 10 પરની વાત છે. એવર ઇકોનોમી 6 to increase the stock of capital to increase its production capacity and thereby generate more income. The generate income is an economy has two alternative uses: consumption expenditure and savings. So it is supply side equation, y equal to c plus s, consumption and savings. કાં તો પોતાની પાસે રહેલા 1000 રૂપિયામાંથી 700 રૂપિયા વાપરે છે તો 300 રૂપિયા બચાવે છે. એટલે 700 વત્તા 300, સી કન્ઝમ્પશન 700 પ્લસ એસ બચત 300, 700 વત્તા 300 બરાબર વાય ટોટલ ઇન્કમ. આ જ રીતે સમગ્ર ઇકોનોમીમાં પણ આવું છે. ટોટલ રાષ્ટ્રીય આવકના પણ સપ્લાય સાઈડ બે ભાગ, કન્ઝમ્પશન પ્લસ સેવિંગ્સ. ઘરગથ્થુ એ બચત કરે છે. એન્ડ therefore there is a need to reduce the share of consumption expenditure and thereby increase investment. હવે સેવિંગ ક્યાં કરે છે? બેંકમાં કરે છે. બેંક કોને લોન આપે છે? મૂડીરોકાણ કરતા નિયોજકને. એટલે બચત વધે તો મૂડીરોકાણ વધે, કેમ કે બેંકો એના આધારે લોન આપે છે. એટલે કે હવે આમાં પણ આખું બહુ મોટું આ સર્કલ છે. ચોઇસ બિટવીન પબ્લિક એન્ડ પ્રાઇવેટ ગુડ્સ. એટલે હવે જાહેર વસ્તુઓ અને ખાનગી વસ્તુઓ વચ્ચેની પસંદગી, એ કયા કયા ક્ષેત્રો જાહેર વસ્તુની પસંદગી માટે આપવા અને કયા કયા ક્ષેત્રો ખાનગી વસ્તુના ઉત્પાદન માટે ખુલ્લા મૂકવા, એ પણ અહીંયા પ્રશ્નની ચર્ચા. એટલે ચોઇસ બિટવીન પબ્લિક એન્ડ પ્રાઇવેટ ગુડ્સ, there are certain goods in the terms goods here included services also. માત્ર વસ્તુની વાત કરીએ છીએ એટલે માત્ર વસ્તુની વાત નથી કરતા આપણે, બલકે વસ્તુની સાથે સેવાની પણ આપણે વાત કરીએ છીએ. તો the characteristics of product by which the people can prevented from its use is referred to as an principles of exclusion. એટલે વંચિતતાના ગુણધર્મના આધારે ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ, એની ગુડ્સ which can be priced and whose use can restricted to selected person in termed as private goods. ખરીદનાર માણસ જ વાપરી શકે, બધા માટે જાહેર વપરાશ ના હોય. અને બીજાને તમે જે કંઈ વસ્તુ જેને ખરીદી છે એ જ વસ્તુની એનો ખર્ચ કરી શકે, એનો જે ઉપભોગ કરી શકે, બીજા એની વપરાશમાંથી વંચિત રહે તો એને ખાનગી વસ્તુ કહેવાય. દાખલા તરીકે મેં આ પેન ખરીદી, હવે આ પેન બીજાને હું લખવા ન પણ આપું, કેમ? એમાં મેં ખરીદેલી છે. ધારો કે 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયાની જે પેન લીધેલી છે, મેં આ મોબાઈલ ખરીદ્યો, તો આ મોબાઈલ હું જ વાપરી શકું, બીજા ન વાપરી શકે. જે વસ્તુ તમે ખરીદો એ તમે જ વાપરી શકો, પણ હું કોઈને એમ ન કહી શકું કે ભાઈ એસજી હાઈવેમાં ઇગ્નોના સેન્ટર પાસેથી એસજી હાઈવે પરથી એક્સ વ્યક્તિ પસાર થઈ શકે ને વાય વ્યક્તિ પસાર ના થઈ શકે, એવું આપણે કહી શકીએ નહીં. કેમ? એ પબ્લિક ગુડ્સ છે, એ જાહેર રસ્તો છે, બરાબર? એટલે ઘણા રસ્તા કોઈ ઇન્સ્ટિટ્યૂટ ના હોય તો એ બોર્ડ મારે છે, આ રાહદારી રસ્તો નથી, એટલે અહીંયા બધા ચાલી ના શકે, ના પાડી શકે. એટલે પોતાના કેમ્પસનો રસ્તો હોય એમાં ન પણ ચાલવા દે. એટલે કહેવાનો અર્થ એવો છે, પ્રાઇવેટ ગુડ્સ એટલે કે જેમાં બીજાને તમે એ વસ્તુના વપરાશમાંથી વંચિત રાખી શકો, એને પ્રાઇવેટ ગુડ્સ કહેવાય.
પબ્લિક ગુડ્સ એટલે જેમાં તમે ના ન પાડી શકો. દાખલા તરીકે વર્ગખંડમાં વિદ્યાર્થી જેણે એડમિશન લીધો છે એ બધા બેસી શકે. એ જાહેર, અત્યારે મારું જે લેક્ચર અપાય છે આ જાહેર વસ્તુ છે, પબ્લિક ગુડ્સ છે. યુટ્યુબના માધ્યમથી કોઈ પણ સાંભળી શકે છે. અથવા તો વર્ગખંડમાં કોઈ પણ વિદ્યાર્થી બેઠેલા હોય, શિક્ષકનું વ્યાખ્યાન કોઈ પણ સાંભળી શકે છે. એ જાહેર વ્યાખ્યાન છે. When it is not possible to restrict and availability of a product to select individual, they are termed as public goods. સરકારી ડોક્ટરોની સેવા એ જાહેર સેવા છે. દરેક પ્રકારના દર્દીની એ સેવા કરે, જે એના સ્પેશિયાલિસ્ટ હોય એના રોગને લગતી એ દરેક ડોક્ટરો. જ્યારે પ્રાઇવેટ ડોક્ટરો છે કોઈને ના પાડી શકે કે ના, હું આ કેસ હાથ પર લઈ શકીશ નહીં, તમે આગળ જાઓ. એટલે આમ તો જે આઉટ ઓફ કેપેસિટી જતું રહ્યું હોય, રોગ વધારે થઈ ગયો હોય, તો ડોક્ટર દર્દીના હિતમાં પણ કહે કે તમે મોટા ડોક્ટર પાસે જાઓ, એ થોડું હેન્ડલ કરશે. એ સરકારી હોય કે ખાનગી હોય. પણ કહેવાનો અર્થ એવો છે કે જે ખાનગી ડોક્ટરો કોઈ પણ વખતે કોઈ પણ, આમ તો એકચ્યુઅલી કરી શકે ત્યાં સુધી એ ટ્રીટમેન્ટ કરે જ. એટલે એ રીતે પબ્લિક ગુડ્સ અને પ્રાઇવેટ ગુડ્સ. તો when it is not possible to restrict the availability of a product to select individuals, they are termed as public goods or social goods. Such goods cannot be priced as to deprive some person from using it. That way it is indivisible. એને તમે વિભાગી ના શકો, એનું વિભાજનશીલતા ના હોય. એ તમે ભાગાના બ્રેડ હોય તો એને 4 ટુકડા કરીને લો, બધા એક એક ટુકડો ખાઓ. એમ રસ્તામાં એવું તમે એવું ના કરી શકો. કોઈ પણ જાહેર ગાર્ડન છે તો એમાં તમારે બધાને એનો યુઝ કરવા દેવો પડે. તો ડિફેન્સ સર્વિસ છે, બહુ સરસ ઉદાહરણ છે. સંરક્ષણમાં એવું ના કહી શકાય કે ભાઈ અમે પંજાબનું રક્ષણ કરશું ને આ વસ્તુ આ સ્ટેટનું રક્ષણ નહીં કરે. ના, સમગ્ર ભારતની લશ્કર છે આર્મી, એટલે એને ભારતની તમામ સીમાડાઓનું સંરક્ષણ કરવાનું આવે છે. તો સંરક્ષણ જે છે મિલિટરી, એ પબ્લિક ગુડ્સ છે. એ જ રીતે દરિયા પરની દીવાદાંડી છે. તમારું વહાણ આવે તો એને પ્રકાશ નહીં આપવાનો, મારું વહાણ આવે તો પ્રકાશ આપવાનો, એવું થઈ શકે નહીં. એટલે એ પબ્લિક ગુડ્સ છે. ધ પ્રોબ્લેમ ઓફ મેરિટ ગુડ્સ પ્રોડક્શન. મેરિટ ગુડ્સ એટલે કે ગુણવત્તાવાળી વસ્તુ. ગુણવત્તાવાળી વસ્તુ એટલે દાખલા કે અત્યારે જે આપણે પ્રક્રિયા ચાલી રહી છે શિક્ષણ, તો શિક્ષણની પ્રક્રિયા મેરિટ ગુડ્સ. શિક્ષણ એક મેરિટ ગુડ્સ છે. શિક્ષણથી શિક્ષકને પૈસા મળે છે, પણ સમાજને એ શિક્ષકને મળતા પૈસા કરતા પ્લસ સમથિંગ ઘણું બધું વધારે મળે છે. માટે એ ગુણવત્તાવાળી વસ્તુ છે. ડોક્ટર છે તો ડોક્ટરને ધારો કે કોઈ 50 રૂપિયા 100 રૂપિયાના ઇન્જેક્શનથી બચી ગયું, કોઈનો જીવ બચી ગયો, તો કે એના જીવની કિંમત 100 રૂપિયા ના કહેવાય કે 500 રૂપિયા ના કહેવાય. એને પૈસામાં માપી જ ના શકો તમે. એટલે આ બધી વસ્તુઓ, મેડિકલ, એજ્યુકેશન, પછી આ અમુક વસ્તુઓ જે છે એના દ્વારા જે માણસ કમાય છે એના કરતા સમાજને આપે છે ઘણું બધું. તો આ બધી વસ્તુઓ જે છે મેરિટ ગુડ્સ કહેવાય, એને ગુણવત્તાવાળી વસ્તુ કહેવાય. ધોઝ ગુડ્સ whose consumption is considered highly desirable for the members of the society termed as merit goods. એટલે આ વસ્તુ હવે બહુ સરસ કન્સેપ્ટ આપણે છેલ્લી 20 મિનિટમાં એક સરસ મજાનો કન્સેપ્ટ આપણે જોવાના છીએ. એને આપણે કહીશું પ્રોડક્શન પોસિબિલિટી કર્વ. તો પ્રોડક્શન પોસિબિલિટી કર્વ જે છે એ શું છે? તો પ્રોડક્શન પોસિબિલિટી કર્વ ઓર પ્રોડક્ટ ટ્રાન્સફોર્મેશન કર્વ, ઉત્પાદનની સ્થળાંતરિતતા દર્શાવતી રેખા. અ ટિપિકલ પ્રોડક્શન પોસિબિલિટી કર્વ, પીપીસી અથવા પીપી ઘણીવાર પ્રોડક્શન પોસિબિલિટી કર્વ, ઇઝ ડ્રોન ઓન ધ ફોલોઈંગ એઝમ્પશન. ફોલોઈંગ એટલે એની ધારણાઓ પહેલા હું તમને વાંચું છું, એ સમજાવું છું, અને ત્યાર પછી એ કર્વનું ફિગર તમને સમજાવું છું. તમારી બુકમાં પેજ નંબર 11 અને પછી 12 ઉપર એની આકૃતિ આપી છે. તો પ્રોડક્શન પોસિબિલિટી અથવા પ્રોડક્શન ટ્રાન્સફોર્મેશન કર્વ, પીટીસી અથવા પીપીસી, પ્રોડક્શન પોસિબિલિટી કર્વ. The country has to choose between alternative combination of only 2 goods. બે વસ્તુઓમાંથી એક જ વસ્તુ એને બનાવવાની પસંદગી થાય.
અને બંને વસ્તુ બનાવવાની છે તો એની પસંદગી, એનું કોમ્બિનેશન પસંદ કરવું પડે કે આટલા એકમ, ધારો કે તમારે એ ચોપડીમાં આપેલા ઉદાહરણની જ વાત કરું તો આ જે હું બોલી રહ્યો છું એ ટીવીના એલઈડી પર દેખાય છે. તો એલઈડી અને બીજું મોનિટર. મોનિટર એટલે નીચેનું જે છે મોનિટર. એટલે ધારો કે બે વસ્તુમાંથી એક વસ્તુ, કોઈ પણ, જેવી રીતે કોઈ પણ એક કંપની, એવી રીતે કોઈ પણ એક દેશ, ઇન્ટરનેશનલ ટ્રેડમાં પણ આ કન્સેપ્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો country has to choose between alternative combination of two goods, suppose LED L and computer monitor M. કાં તો એ મોનિટર બનાવે ને કાં તો એ એલઈડી બનાવે, બંનેનું કોમ્બિનેશન થશે તો જ કોમ્પ્યુટર ચાલુ થશે, એ પાકી વાત છે. એટલે પેલા એક દેશ એલઈડી બનાવે અને એક દેશ મોનિટર બનાવે, બંને અડધી અડધી નિકાસ કરે. આ 50% એલઈડી આ દેશને આપે ને આ 50% મોનિટર આ દેશને આપે, એટલે બંનેના કોમ્પ્યુટરો ચાલે. હવે બંને નિર્ણય કેવી રીતે લેશે તો આપણે ઇન્ટરનેશનલ ટ્રેડના પેપરમાં જોયેલું, એફિશિયન્સી બેઝ અથવા તો સ્કિલ બેઝડ. પણ ઓલ પ્રોડક્ટિવ રિસોર્સિસ ઓફ ધ કન્ટ્રી આર ટેકન એન્ડ ગિવન as given, and so is the state of technology. No changes are made in them. પછી નંબર 3, all productive resources of the economy are fully employed. હવે બંને જગ્યા પર જે ઓલ પ્રોડક્ટિવ રિસોર્સ, ઉત્પાદકના જે રિસોર્સ, સંસાધનોમાં બેરોજગારી નથી, તો જ તમે આ રીતે સાબિત કરી શકો. There is no wastage or under utilization. વેસ્ટેજ કશું નથી, જેનો તુષ્ટિગુણ ઓછો હોય એ પ્રકારનું પણ કશું નથી. The productive resources are suitable for the production of both goods L and M. The productive resources are suitable. જે ઉત્પાદનના સંસાધનો છે એ કાં તો એલ માટે એટલે કે એલઈડી માટે, કાં તો એમ એટલે કોમ્પ્યુટર મોનિટર માટે. એલઈડીમાં આપણે કેપિટલ એલ લઈશું એક અને મોનિટરમાં એમ કેપિટલ લઈશું. They can transfer, be shifted from the production of one to the other goods. એકમાંથી બીજી વસ્તુમાં પ્રોડક્ટ ટ્રાન્સફર કરી શકાય. However, such a shift, આ પ્રકારનું જે શિફ્ટિંગ છે, would reduce the production of the first goods. And જો રિસોર્સિસ, લાકડું બધા પાસે છે, કાં તો એ ખુરશી પણ બનાવી શકે ને કાં તો ટેબલ પણ બનાવી શકાય. હવે કયું બનાવશે, એવી રીતે અહીંયા એલઈડી અને એમ, કેટલી એલઈડી ના ભોગે કેટલું એમ, એલઈડી એલ ના ભોગે કેટલું એમ મોનિટર બનાવી શકાય, એનું કોમ્બિનેશન દર્શાવતું અનુસૂચિ અથવા ટેબલ અથવા શેડ્યુલ હું સૌપ્રથમ તમને સમજાવું, એ પછી તમને ખબર પડશે કે કયા પ્રકારનું કોમ્બિનેશન સૌથી બેસ્ટ યુટિલાઇઝેશન વાળું છે અને પ્રોડક્શન પોસિબિલિટી ફ્રન્ટિયર અથવા પ્રોડક્શન પોસિબિલિટી કર્વના કયા ભાગમાં સમતુલામાં આવાય, એ કયા ભાગમાં કોમ્બિનેશન સમતુલામાં આવશે એ હું તમને પછી સમજાવીશ. Based upon the assumption, we can illustrate the set of production possibility available to the country by a hypothetical example. એક કાલ્પનિક ઉદાહરણ દ્વારા આપણે આ સમજ્યા છીએ. Look at the table 1.1. હું તમને બતાવું છું. The figures in the table show that all the productive resources of the country put together produce a maximum either 30L or 30M. કોઈ પણ દેશ પોતાનું સંપૂર્ણ વિશિષ્ટીકરણ એલઈડીમાં કરે અથવા કોઈ પણ એક કંપની પોતાની એક જ કંપનીના સંદર્ભમાં પણ વાત થઈ શકે. જેમ આપણે બે દેશોના સંદર્ભમાં, એ તો આપણે ઇન્ટરનેશનલ ટ્રેડમાં વાત કરીએ, પણ એક જ કંપનીમાંથી અથવા બે કંપની અલગ અલગ રીતે પોતે જો સંપૂર્ણ વિશિષ્ટીકરણ કરે, 30L પ્રોડ્યુસ કરે એટલે કે એલઈડી 30 બનાવે, અને બીજી બાજુ 30M એટલે કે 30 મોનિટર બનાવે. 30 મોનિટર બનાવે તો એની પાસે બીજો કોઈ રિસોર્સિસ વધે નહીં બાકીનું એલઈડી બનાવવા માટે. એને સામેથી ઉછીના જ લેવા પડે અથવા આનું આ આપીને લેવા ના થાય. પણ કોઈ પણ કંપની એલઈડી અને એમ એ કઈ રીતનું કોમ્બિનેશન એ વિચારશે બે વસ્તુમાંથી, એક્સ અને વાય. એક્સ વસ્તુ એલઈડી છે, વાય વસ્તુ મોનિટર છે. તો પ્રોડક્શન પોસિબિલિટી કર્વના આધારે ક્વોન્ટિટી ઓફ એમ ઇઝ મેઝર્ડ અલોંગ એક્સ એક્સિસ. એક્સ અક્ષ પર આપણે મોનિટર માપ્યા છે અને વાય એક્સિસ પર આપણે
એલઈડી માપ્યા છે. જો આવું છે તો પછી હું તમને બતાવી રહ્યો છું, એનો તમે સ્ક્રીનશોટ લઈ લો, પછી જોવાશે. બરાબર છે? હવે આપણે જો જોઈએ તો પ્રોડક્શન પોસિબિલિટી અવેલેબલ ટુ અ કન્ટ્રી, કોમ્બિનેશન લખ્યું છે. પહેલું ખાનું કોમ્બિનેશનનું છે 1 2 3 4 5 6 7. એલઈડી નંબર એલ, આ આપણે કાલ્પનિક ઉદાહરણ છે. ધારો કે બીજું ખાનું છે કોમ્પ્યુટર મોનિટર, ત્રીજું ખાનું કોમ્પ્યુટર મોનિટરનું છે અને બીજું ખાનું છે કોમ્પ્યુટર એલઈડી, નંબર ઓફ નંબર્સ એલઈડી. જો 30 એલઈડી બનાવે છે તો 0 કોમ્પ્યુટર મોનિટર છે, કારણ કે રિસોર્સિસ આર લિમિટેડ. પછી 5 એલઈડી ઓછા બનાવે છે તો 5ના ભોગે એ બીજા મોનિટર 14 બનાવી શકે છે. એટલે 5 એલઈડી ઓછા બનાવે છે. એટલે જુઓ, 30 માંથી એ સી બિંદુ સુધી આવે છે. 30 અહીંયા આ વાય એક્સિસ પર આપણે એલઈડી માપ્યા છે અને એક્સ એક્સિસ પર મોનિટર માપ્યા છે. એક્સ એક્સિસ પર મોનિટર માપ્યા છે, મોનિટર, વાય એક્સિસ પર એલઈડી. 30 હોય ત્યારે એ 0 મોનિટર બનાવે છે. એલઈડી 30 બનાવે છે ત્યારે 0 મોનિટર બનાવે છે વાય એક્સ પર. હવે ધીમે ધીમે આ બાજુ રેખા પર આવે છે. એ અહીંયા તમે આ વાય એક્સ પર સીધી રેખા દોરો તો 25 પર આવે. 25 પર જ્યારે આવે ત્યારે અહીં સી બિંદુ પર આવે ત્યારે એ કેટલા બનાવે છે? 14. 10 થી થોડું આગળ જાય છે. આ બિંદુ 10 થી થોડું આગળ જાય તો એ 14 સુધીના મોનિટર બનાવે. એટલે કે 5 એલઈડી ના ભોગે 14 મોનિટર બને છે. તો હજી આગળ જવાય, વાંધો નહીં. હજી 20 જો એ એલઈડી બનાવે તો સામે 20 મોનિટર બનાવે છે. એટલે પહેલા 5 નો ભોગ આપીને કેટલા વધારે મોનિટર બન્યા? 5 નો ભોગ એલઈડી નો, ત્યારે 14 વધારે મોનિટર. હવે પછી પાછા 5 નો ભોગ આપીએ એટલે 20 એલઈડી બને છે. તો હવે એનું ઉત્પાદન ઘટ્યું, 14 માંથી 20 જ થયા. એટલે કેટલા વધારે થયા? 20 ઓછા 14 એટલે 6. હવે તમે 5 મોનિટરનો ભોગ, 5 એલઈડી નો ભોગ આપો છો તો 6 જ મોનિટર વધારે બને છે. હવે પછી પાછા 5 નો ભોગ આપો છો, 15 એટલે 24 એલઈડી બનાવે છે. જો હું તમને ટેબલ અહીંયા વાંચી જ શકો છો તમે. 15 ની સામે 24 એટલે કે પેલા કેટલા હતા? 20 એટલે 4 જ વધારે. હવે 5 એલઈડી નો ભોગ આપ્યો અને 4 મોનિટર વધારે બન્યા. પછી 10 એટલે કે 5 એલઈડી નો તો રેગ્યુલર ભોગ આપો છો, 5 5 5 5 5 5 એટલે કે 30 25 20 15 10 5 0. ત્યારે પેલામાં અસંમિતતા છે. કઈ? પેલા 14 પછી 20 પછી 24, હવે 27. હવે 3 જ મોનિટર વધારે મળે છે. પછી હવે હજી 5 નો ભોગ આપો તો 10 માંથી 5 એલઈડી, ત્યારે તમને મોનિટર મળે છે 29. એટલે 27 ને 2 29. હવે માત્ર 2 જ વધારે મોનિટર બને છે. 5 માંથી 0, હવે 0 તમે બનાવો તો 1 જ વધારે મોનિટર બને છે અને 30. હવે આમાં પ્રશ્ન એ થાય કે આપણે કયો આ પીપીસી, પ્રોડક્શન પોસિબિલિટી કહું, આ બધા બિંદુઓને તમે જોડો તો આ પ્રમાણેની તમને પીપીસી, પ્રોડક્શન પોસિબિલિટી કર્વ મળે છે, અથવા પીટીસી, પ્રોડક્ટ ટ્રાન્સફોર્મેશન કર્વ, એ મળે છે. હવે એ મળે છે એમાંથી આ રીજન, આ પ્રદેશ દોર્યો છે, એની વચ્ચેનું કોમ્બિનેશન જે તે ઉત્પાદક માટે સૌથી વધારે બેસ્ટ છે એવું મારે સમજાવવું છે. હવે આમાં લોસ ઓફ એમ
ફોર ઈચ એડિશનલ એલ પ્રોડક્ટ પ્રોડ્યુસ્ડ. એટલે કે ખાના નંબર 4 સમજાવવા માટે જે હું તમને સમજાવું છું એ ખાના નંબર 4, આ ખાના નંબર પર એલઈડી કેટલો ભોગ અપાય છે મોનિટરનો, અને પર મોનિટર કેટલા એલઈડી નો ભોગ અપાય છે, એટલે પર માર્જિનલ પર એક યુનિટ દીઠ ગુણોત્તર આ બતાવે છે. એટલે જુઓ, પહેલું જે છે લોસ ઓફ એમ ફોર ઈચ એડિશનલ એલ પ્રોડ્યુસ્ડ ટન્સ. હવે આ ટનમાં હિસાબ કર્યો છે કે લોસ ઓફ એમ એટલે કે મોનિટરના લોસથી ફોર ઈચ એડિશનલ એલ એલઈડી એડિશનલ એક એલઈડી બનાવો તો પેલા 0 થી 14 પર આવે છે અને આ 5. એટલે તમે બહુ દેખીતું છે કે જુઓ, આપણે અહીંયા બહુ સામાન્ય ગણિત માંડીએ તો પહેલા તમે 14 બનાવી શકો છો. કેટલાના ભોગે? 5ના ભોગે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે પહેલા ખાનામાં જોઈ શકશો, મેં કેલ્ક્યુલેટરથી બનાવ્યું કે 14 મોનિટર વધારે બન્યા અને 30 માંથી 25 એલઈડી, એટલે 5ના ભોગે 14 ભાગ્યા 5 બરાબર જવાબ આવશે 2.8. તો અહીંયા પણ લખ્યું છે 2.8, અહીંયા પણ 2.8. એટલે કે લોસ ઓફ એમ ઈચ એડિશનલ એલ પ્રોડ્યુસ્ડ ટન્સ. એક વધારાનું એલઈડી બનાવવા માટે તમારે 2.8 મોનિટરનો ભોગ આપવો પડે છે, એવી વાત કરે છે. પછી 25 માંથી 20 એટલે 5 અને 14 માંથી 20 એટલે 6. તો 6 ભાગ્યા 5 એટલે 1.2 જવાબ આવશે. આપણે કરી શકશું 6 ભાગ્યા 5. 6 ભાગ્યા 5 મેં કર્યો છે તો જવાબ આવશે 1.2, જે અહીંયા તમને ટેબલ પર આપેલું જ છે, 1.2 ચોથા ખાનામાં. બરાબર. તો આ રીતે 6 ધીમે ધીમે ઓછા ને ઓછા મોનિટર વધતા જાય છે અને વધારે ને વધારે એલઈડી નો ભોગ અપાતો જાય છે. 1.2 પછી 0.8, 0.6, 0.4, 0.2 એમ આવે છે જવાબ. એ જ રીતે લોસ ઓફ એલ. હવે એનું ઊંધી વાત કરીએ કે તમે લોસ ઓફ એલ કેટલો છે, એટલે કે એલઈડી કોના ભોગે? પેલા 5નો ભોગ આપ્યો ત્યારે તમારી પાસે 14 મોનિટર હતા, બરાબર છે. એટલે તમે એનાથી ઊંધી દિશામાં જાઓ. જો પેલા 14 ભાગ્યા 5 કર્યા હતા, આ 5 ભાગ્યા 14 કરીએ ઇઝ ઇક્વલ ટુ 0.357 આવે છે. એટલે કે લોસ ઓફ એલ, પહેલું ખાનું છેલ્લા ખાનાની અંદર પહેલા નંબરના ખાનામાં છેલ્લું કોલમ પહેલા નંબરના ખાનામાં 0.357 છે. એટલે કે તમે લોસ ઓફ એલ એટલે કેટલા એલના લોસના બદલામાં મોનિટર કેટલા એટલે મેળવી શકો છો. પછી 0.833 એટલે કે 5 ભાગ્યા પછી પહેલા તમે 6 કર્યા છે, પછી જેમ જેમ 4 કરો, 3 કરો, 2 કરો, એટલે એ રીતે તમને ખ્યાલ આવશે કે 0.833, 1.250, 1.667 વધારે ને વધારે લોસ ઓફ એલ. આમાં ઓછો ને ઓછો લોસ ઓફ એમ, આમાં વધારે ને વધારે લોસ ઓફ એમ, એટલે કે એમના ભોગે એટલે એલઈડી ના ભોગે તમે મોનિટર મેળવી શકો છો. એટલે મોનિટર અને એલઈડી ના એટલે કે આ જે છે આ રેખાનો ઢાળ ઉગમ બિંદુથી જોતા અંતરગોળ હશે. પ્રોડક્શન પોસિબિલિટી કહું આ રીતે ઉગમ બિંદુથી જોતા અંદર વળેલી કોન્કેવ ટુ ધ ઓરિજિન હશે. ઇનડિફરન્સ કર્વની જેમ નહીં, કોન્વેક્સ નહીં હોય, કોન્કેવ હશે. એટલે પેલામાં ઘટતો જતો દર છે અને આમાં વધતો જતો દર છે.
વધારે ને વધારે એલઈડીના ભોગે ઓછાને ઓછા મોનિટર તમે પ્રોડ્યુસ કરી શકો છો. એટલે what is the best combination? The economy can produce any combination of L and M represented by a point either on the PPC or the shaded area of a diagram. ડાયાગ્રામનો શેડેડ એરિયા જે છે એનું જો આ એરિયામાંથી કોઈ પણ એક એરિયા પર કોમ્બિનેશન પસંદ કરશે શેડેડ એરિયામાંથી. જે આ શેડેડ એરિયા નીચેનો બતાવ્યો છે, પણ આ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ એનું અન્ડરસ્ટેન્ડિંગ છે. પ્રોડક્શન કોઈ પણ એક કંપની માટે કે કોઈ પણ એક દેશ માટે આ જનરલ પ્રોડક્શન પોસિબિલિટી ફ્રન્ટિયર પ્રોડક્શન પોસિબિલિટી કહો તો પ્રોડક્શન combination represented by the shared area imply that the economy can produce either L or M or both. કાં તો માત્ર એલઈડી બનાવે, કાં તો માત્ર મોનિટર બનાવે, અથવા બોથ બનાવે. તો કઈ રીતે? ફોર એક્ઝામ્પલ, કોમ્બિનેશન રિપ્રેઝેન્ટ બાય પોઈન્ટ A, B and C આર ફિઝિબલ. ફિઝિબલ એટલે શું છે કે જો એ પોઈન્ટ પર તો એ અંડર પ્રોડક્શન છે, એની પૂરેપૂરી કેપેસિટીનો ઉપયોગ કરતા નથી. બી અથવા સી, અહીંયા બી છે, મારી આંગળી છે ત્યાં બી છે, અહીંયા સી છે, બરાબર, અહીં ડી છે. ઇટ ઇઝ નોટ પોસિબલ. આ પોસિબલ નથી, અહીંયા કોમ્બિનેશન લઈ શકાતું નથી. બી અથવા સી માંથી અથવા બી અને સી ની વચ્ચે કોઈ પણ એક ભાગ એ પસંદ કરશે. એ રેખા પરનું જ કોમ્બિનેશન લેશે. કેમ કે પોતાની પાસે રહેલી પ્રોડક્શન કેપેસિટીની પૂરેપૂરો એ ઉપયોગ કરશે. એટલે એ વાત આપણે અહીં સમજવાની છે. બાય ધ પોઈન્ટ A, B and C feasible as there is either on PPC or on shaded area but the combination represented A is inefficient. એ જે છે એ પેલી રેખાને નીચેનો બિંદુ છે એટલે બિનકાર્યક્ષમ છે. ત્યાં તો કોઈ પણ દેશ કે કંપની કે કોઈ વ્યક્તિ પસંદ કરશે જ નહીં. Combination represented by point B and C both feasible, efficient if the production produces at point A is not utilizing some of its productive resources and let them go west. Thus, consider point A, which represent a combination of 10 tons of M and 14 L. The PPC, however, shows within the much of M, the economy produced 27L. Point C, alternative with 14L and quantity of M can be increased 25 tons. C point B. કાં તો B અથવા C પર એ હશે. B અથવા C પર કયું કોમ્બિનેશન હશે એ પણ આપણે વાત કરીએ. B પર અથવા C પર. B પર કઈ કોમ્બિનેશન બતાવે છે? એલઈડી અને મોનિટર બંને બતાવે છે, પણ બી પર 25 ટન એ મોનિટર બનાવે છે અને 14 એલઈડી બનાવે છે. અને સી પોઈન્ટ પર 27 the tons of M 14L, however, shows the within the much of M is economy can produce 27L, alternative with 14L and 25 tons. બરાબર. એટલે આ જે any point beyond the PPC which is in non-shaded area of a diagram shows the combination of L and M which economy cannot produce. એટલે કે ડી બિંદુ પર 30 મોનિટર અને 20 એલઈડી બનાવી નહીં શકે. However, when 30M is produced, no resources are left. એટલે કે 30 જ્યારે મોનિટર બનાવે છે ત્યારે કોઈ રિસોર્સિસ વેસ્ટ વધતો જ નથી એલઈડી બનાવવા માટે. On the other hand, if 20L produced, then the quantity of M has to be reduced to 20. એટલે આ રીતે હવે એક સરસ મજાનું તમને નીચે પરિશિષ્ટ જેવું ફિગર 1.2 માં ઇફ ગુડ્સ એક્સ તમે એક્સ અક્ષ પર લો અને ગુડ્સ વાય તમે વાય અક્ષ પર લો તો શું પીપી કર્વ પ્રોડક્શન પોસિબિલિટી કર્વ જે છે આવી સ્ટ્રેટ લાઈન હોઈ શકે?
એવું તમારા સિલેબસમાં ટેક્સ્ટ બુકમાં લખ્યું છે. તો કે હા હોઈ શકે. ક્યારે હોઈ શકે? પેલી બહિર્ગોળ અંતર્ગોળ વાળી નહીં, પણ આવી સીધી રેખા હોઈ શકે પ્રોડક્શન પોસિબિલિટી કહું? હા, પણ ક્યારે હોઈ શકે? કે જ્યારે એમઆરટી માર્જિનલ રેટ ઓફ ટેકનિકલ સબસ્ટિટ્યુશન, એટલે કે જો સીમાંત તકનીકી અવેજીનો દર કોન્સ્ટન્ટ હોય તો એ આ રેખા પ્રોડક્શન ઉત્પાદન શક્યતા રેખા સીધી રેખા હોઈ શકે. Does production take place on PP curve? તો રિસોર્સિસ ફુલ્લી એન્ડ એફિશિયન્ટલી યુટિલાઇઝ, જો ફુલ્લી અને એફિશિયન્ટલી યુટિલાઇઝ થયેલું છે એ એફ પોઈન્ટ બતાવે છે. એફ બિંદુ આગળ રિસોર્સિસ ફુલ્લી યુટિલાઇઝ થયેલું છે, જે આપણું સી બિંદુ હતું અહીંયા. બરાબર? એલઈડી અને મોનિટરનું કાર્યક્ષમ રીતે બંનેનું કોમ્બિનેશન અહીંયા સી બિંદુ પર કાર્યક્ષમ રીતે ઉત્પાદન છે. યુ છે એ અંડર યુટિલાઇઝેશન છે, કેટલુંક વેસ્ટ જાય છે રિસોર્સિસ. એટલે જ્યારે ઉત્પાદકની તર્કબદ્ધ વર્તનની વાત કરીએ ત્યારે આ વાત. કેન પીપી કર્વ શિફ્ટ અપર? વિદ્યાર્થી મિત્રો 1 અને 21 થઈ ગઈ છે. આપણે શિફ્ટ અપર પણ હોઈ શકે, નીચે પણ હોઈ શકે. અહીંયા તમારું યુનિટ 1ની થોડીક જ વાત હવે બાકી છે, પણ આપણે હવે આગળ પોઝિટિવ, નોર્મેટિવ, માઇક્રો મેક્રો ઇકોનોમિક્સની વાત આવતીકાલે કરી અને યુનિટ 2 તરફ આપણે આગળ વધીશું. અત્યારે આપણે રજા લઈએ. થેન્ક યુ વેરી મચ. બાકીનું આવતીકાલના લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ. આભાર.